Hi everybody, I welcome you all to video lecture number 3 of mathematics chapter number 14 statistics, and in today's video lecture we are going to start with exercise 14.1. Before starting exercise 14.1, I would like to point out a few things. Number 1, we have already seen the three methods by which we can find mean: direct method, assumed mean method, and step deviation method. There are 9 sums in this exercise, all of the same method or same theoretical point, that is mean, right? So we will go with a bit of speed. This is the first point that I would like to mention. Sorry for the disturbances. Yes. So this is the first point that I would like to mention, that we will go with a bit of speed. Secondly, whatsoever method I select for a particular sum, that same method you have to follow in your CW, and your homework would be the remaining two methods of the same sum you have to do in your rough. એટલે કે માની લ્યો એક્ઝામ્પલ નંબર 1 છે અત્યારે 14.1 માં ક્વેશ્ચન નંબર 1, એને જો આપણે ડિરેક્ટ મેથડ થી અત્યારે સોલ્વ કરીએ, રાઈટ, ઇફ આઈ સોલ્વ ઇટ બાય ડિરેક્ટ મેથડ, તો તમારે CW માં ડિરેક્ટ મેથડ થી લખવાનું છે અને રફ બુકમાં અઝ્યુમ્ડ મેથડ અને સ્ટેપ ડિવિએશન થી આવડો આ સેમ સમ ટ્રાય કરવાનો છે. તમારામાંથી અમુક લોકો હોમવર્કની છટકબારી કરે છે, રીઝન બીઇંગ કે તમારી ઉપર કોઈ મોનિટરી કંટ્રોલ નથી, બટ અગેન એમાં તમારો નુકસાન છે. જેટલું તમે કામથી દૂર ભાગશો એટલા કાલે પછતાશો, રાઈટ? ધેટ ટાઈમ ઇઝ નિયર. તમને જે સમય તમે ગુમાવ્યો છે એની ઉપર પસ્તાવો થશે, રાઈટ? સો લેટ અસ મૂવ વિથ ક્વેશ્ચન નંબર 1. નંબર ઓફ પ્લાન્ટ્સ આપેલા છે ક્લાસમાં, સામે નંબર ઓફ હાઉસીસ આપેલા છે વિચ વિલ બી ફ્રીક્વન્સી ફોર અસ. તો સૌથી પહેલા તો બંને હોરિઝોન્ટલ છે, એને આપણે વર્ટિકલી ગોઠવી દઈએ. Now I can see that numbers અહીંયા ખૂબ જ નાના છે, તો ડિરેક્ટ મેથડથી આપણું કામ થઈ જશે. બટ ફર્સ્ટ ઓફ ઓલ આ ક્લાસમાંથી આપણે ક્લાસ માર્ક ફાઇન્ડ કરી લઈએ, રાઈટ? સો વોટ આઈ વિલ ડુ, આઈ વિલ એડ 0 and 2. 0 plus 2 divided by 2 is 1. 2 plus 4 is 6. 6 divided by 2 is 3, and so on. I will get the class mark. Now simply I will multiply fi and xi. For example, 1 1s are 1, 2 3s are 6, 1 5s are 5, and so on. And I will get fi xi. તો આનો ટોટલ કરશું તો મને sigma fi xi મળશે. That is sum of all the observations for me, and this is sigma fi, that is 20. That is, again, very sorry for the disturbance, this 20 is the total number of observations. So I will apply the formula of mean, sigma fi xi upon sigma fi. I will put up the values, and on division I get the answer 8.1 plants. Right, so very simple. Pause the video and write this in your CW. Let us move to the next sum. Consider the following distribution of daily wages of 50 workers of a factory. એક ફેક્ટરીમાં 50 જણા કામ કરે છે, એને રોજના મજૂરીના કેટલા પૈસા મળે છે એનો ચાર્ટ છે. કે ભાઈ રોજ 500 રૂપિયાથી લઈને 520 રૂપિયા મળતા હોય એવા 12 જણા છે, રોજ 520 થી 540 રૂપિયા મળતા હોય એવા 14 જણા છે, રોજ 540 થી 560 રૂપિયા મળતા હોય એવા 8 જણા છે, એન્ડ સો ઓન. બરાબર ને? આપણે ફાઇન્ડ કરવાનો છે આનો મીન, કે એવરેજ સેલેરી કેટલી છે. તો સૌથી પહેલા તો બંને હોરિઝોન્ટલ માંથી વર્ટિકલ. આ નંબર ઓફ વર્કર્સ આપણા માટે ફ્રીક્વન્સી બની જશે, એનો આપણે ટોટલ 50 આપણને ખબર જ છે, અને કદાચ એને પ્લસ કરશો તો બી 50 જ આવશે. સૌથી પહેલા તો આ બંનેને એડ કરી ડિવાઈડ બાય 2 કરીને આપણે અહીંયા મિડ પોઈન્ટ લખી નાખીએ. તો 500 અને 520 નો મિડ પોઈન્ટ 510 થશે. એવી જ રીતના આ બંનેનો 530 થશે, આ બંનેનો 550 થશે, એન્ડ સો ઓન. હવે નંબર અહીંયા મને મોટા મોટા દેખાય છે થોડા. એડિશનલી એટલે હું ડિરેક્ટ મેથડ તો નથી જ કરવાનો, અઝ્યુમ્ડ મીન મેથડ કરવાનો છું, બરાબર ને? એ ફાઇનલ છે. બટ અગેન વેન આઈ સી કે અહીંયા બધાની પાછળ 0 આવે છે, તો માઇનસ કર્યા પછી માની લો હું બધા ઓબ્ઝર્વેશન માંથી 550 માઇનસ કરવાનો છું, એ તો ફાઇનલ જ છે. બટ માઇનસ કર્યા પછી બી હું બધાને 10 થી ડિવાઈડ કરી શકું છું. સો આઈ વિલ યુઝ સ્ટેપ ડિવિએશન મેથડ, રાઈટ? સો સ્ટેપ ડિવિએશન માટે યુઆઈ ફાઇન્ડ કરવું પડશે. કેવી રીતના મળશે? xi માઇનસ a અપોન h. મતલબ માની લો મારે 510 નો યુઆઈ ફાઇન્ડ કરવો હોય તો 510 માંથી પહેલા તો 550 માઇનસ કરવું પડશે, અને એ 550 ને હું h થી ડિવાઈડ કરીશ. હવે અહીંયા મને 0 દેખાય છે, બટ એડિશનલી વેન આઈ સી ધેટ બધાની વચ્ચે ક્લાસની લેન્થ 20 છે, તો હું 20 થી ડિવાઈડ કરીશ તો બી ચાલશે. સૌથી પહેલા તો જેને આપણે અઝ્યુમ્ડ મીન સિલેક્ટ કરીએ છીએ એની સામે અહીંયા 0 અને 0 આવી જશે, રાઈટ?
હવે એક વસ્તુ ફાઇનલ છે, આની ઉપરના બંને માઇનસ આવશે અને નીચેના બંને પ્લસ આવશે. ધેટ્સ ઇટ. સો લેટ અસ ચેક ફોર ધીસ વન. 510 માંથી 550 માઇનસ કરો, ઓર અહીંયાથી શરૂઆત કરે 0 ની ઉપરથી. 530 માંથી 550 માઇનસ કરીએ તો -20 વધશે, અને -20 ને 20 થી ડિવાઈડ કરશું તો આવી જશે -1. તો અહીંયા -1 આવશે. ઇન ધ સેમ મેનર અહીંયા -2 આવશે. હવે અહીંયા -1 અને અહીંયા -2 આવશે તો અહીંયા 1 અને 2 આવશે, બીકોઝ ક્લાસ વિડ્થ ઇઝ સેમ, રાઈટ. તો ઉપર આવી જશે -1 -2, નીચે આવી જશે 1 2. નાઉ સિમ્પલી મલ્ટીપ્લાય ધીસ. તો ઉપર બંને નેગેટિવ આવશે, નીચે બંને પોઝિટિવ આવશે. બંને નેગેટિવ નંબર્સને એડ કરો, બંને પોઝિટિવ નંબર્સને એડ કરો. 24 અને 14 ને એડ કરો તો -38 આવી જશે. અહીંયા 26 આવી જશે. ક્લિયરલી નેગેટિવ નંબર મોટો છે તો માઇનસની સાઇન આવશે. 38 માંથી 26 બાદ કરશો તો 12 આવી જશે. નાઉ આઈ વિલ યુઝ ધી ફોર્મ્યુલા. બાર h ઇઝ ઇક્વલ ટુ સિગ્મા fi ui અપોન સિગ્મા fi, બટ બધામાંથી a માઇનસ કર્યો છે તો અહીંયા a પ્લસ કરવો પડશે. બધામાં h ડિવાઈડ કર્યો છે તો અહીંયા મલ્ટીપ્લાય કરવો પડશે. પુટિંગ અપ ધ વેલ્યુઝ લાઈક ધીસ. બરાબર ને? આ 0 અને આ 0 કેન્સલ થઈ જશે. 12 into 2 will give me -24. તો મારી પાસે આવી જશે -24 upon 5. બરાબર ને? ઉપર અને નીચે મલ્ટીપ્લાય બાય 2 કરી નાખો તો ઉપર -48 આવી જશે, નીચે 10 આવી જશે. તો -48 upon 10 કરીશ તો -4.8 થશે. On subtraction I will get 545.2. So this is the average salary a worker gets in a factory. Please pause the video and write this down in your CW. Fine. Let us move to the next sum. That is example number 3. And please mark this as a very important sum because such type of questions will be asked in exam. Right? અહીંયા થોડુંક અલગ સ્પેશિયાલિટી વધી જાય છે. શું સ્પેશિયાલિટી વધે છે એ આપણે જોઈએ. અહીંયા તમે જુઓ તો તમને બધી ફ્રીક્વન્સી આપેલી છે, બટ એક ફ્રીક્વન્સી નથી આપેલી. એન્ડ યુ હેવ ટુ ફાઇન્ડ ધેટ મિસિંગ ફ્રીક્વન્સી. તો હવે નોર્મલ ક્વેશ્ચન ને આમાં ફેર શું છે? નોર્મલ ક્વેશ્ચનની અંદર તમને બધી ફ્રીક્વન્સી આપેલી હોય, બધો ડેટા આપેલો હોય અને મીન ફાઇન્ડ કરવાનું કીધું હોય. અહીંયા ઓપોઝિટ છે. અહીંયા મીન ઓલરેડી આપ્યો છે. ધ મીન પોકેટ અલાવન્સ ઇઝ ₹18. ધીસ ઇઝ ધ મીન. અને સામે તમારે ફ્રીક્વન્સી ગોતવાની છે. યુ ડોન્ટ હેવ ટુ પેનિક. યુ હેવ ટુ અલ્ટિમેટલી ડુ ધ સેમ થિંગ. તમારે એ જ પ્રમાણે ટેબલ બનાવવાનો છે, એ જ પ્રમાણે મેથડ સિલેક્ટ કરવાની છે, એ જ પ્રમાણે ફોર્મ્યુલા અપ્લાય કરવાની છે. તમને એફ મળી જશે. થોડાક એક કે બે વસ્તુનું ધ્યાન રાખવાનું છે, એ આપણે જોઈએ. તો સૌથી પહેલા તો બંને હોરિઝોન્ટલ ને વર્ટિકલમાં કન્વર્ટ કરી આપીએ આપણે. મીન અહીંયા આપેલો છે 18, એને આપણે હાઇલાઇટ કરી આપીએ તો મીન ઇઝ ગિવન ટુ અસ. રાઈટ. સૌથી પહેલા તો આ હોરિઝોન્ટલ ને વર્ટિકલમાં કન્વર્ટ કરીએ. ક્લાસ લેન્થ છે, ફ્રીક્વન્સી છે, રાઈટ. ફ્રીક્વન્સીનો ટોટલ આપણે કરીએ તો આપણી પાસે આવી જાય છે 44 + f. સર ઈ વરી શું થયું? જો ભાઈ એક ફ્રીક્વન્સી મિસિંગ છે ને તો એના સિવાયની બધી ફ્રીક્વન્સીને પ્લસ કરીશું તો આન્સર શું આવી જાય છે? 44. અને આ ફ્રીક્વન્સી મને ખબર નથી તો એની જગ્યાએ મારે શું લખી દેવાનું? +f. જો એની વેલ્યુ ખબર હોત તો આપણે એને 44 માં એડ કરી દેત, બટ વેલ્યુ નથી ખબર તો આપણે અહીંયા શું લખવું પડશે? 44 + f. સીધી વસ્તુ છે, રાઈટ. નાઉ લેટ અસ ફાઇન્ડ ક્લાસ માર્ક. તો 11 અને 13 નો ક્લાસ માર્ક 12 થઈ જશે. 13 અને 15 નો ક્લાસ માર્ક 14 થઈ જશે, એન્ડ સો ઓન. સો વી ગેટ ધી ક્લાસ માર્ક્સ લાઈક ધીસ. હવે એક વસ્તુ અહીંયા ધ્યાનમાં રાખવા જેવી છે. જનરલી જ્યારે આપણે સમ કરતા હોય ત્યારે આ બધા નંબરમાંથી ગમે તે નંબરને આપણે અઝ્યુમ્ડ મીન સિલેક્ટ કરી શકીએ છીએ. મતલબ મારે 14 ને અઝ્યુમ મીન લેવો હોય હું લઈ શકું છું, મારે 22 ને લેવો હોય લઈ શકું છું, મારે 18 ને લેવો હોય લઈ શકું છું. જનરલી આપણે 18 ને લઈએ સેન્ટર વાળી વેલ્યુ. બટ જ્યારે મિસિંગ ફ્રીક્વન્સી વાળો સમ હોય ત્યારે 20 ને જ અઝ્યુમ મીન લેવાનો. અહીંયા એફ ની સામેનો જે નંબર હોય ને, જે મિસિંગ ફ્રીક્વન્સી છે એની સામેનો જે નંબર હોય એને જ આપણે અઝ્યુમ મીન લેવાનો. સર ન લઈએ તો, બીજા કોઈને લઈએ તો ચાલે? હા ચાલે, આન્સર આવશે, બટ થોડુંક ટફ પડશે. બરાબર ને? એટલે ઓલવેઝ સિલેક્ટ ધ નંબર વિચ ઇઝ ઓપોઝિટ ટુ f એઝ યોર અઝ્યુમ્ડ મીન. તો આપણે 20 ને અઝ્યુમ્ડ મીન સિલેક્ટ કરશું. બરાબર ને? 20 ને શું સિલેક્ટ કરશું આપણે? અઝ્યુમ્ડ મીન. અને આપણે મેથડ યુઝ કરવી છે સ્ટેપ ડિવિઝન. રીઝન બધાની વચ્ચે કોમન ગેપ છે 2 નો, તો આપણે નંબરને ખૂબ જ નાનો બનાવી શકીએ છીએ. તો સૌથી પહેલા તો આની સામે 0 આવી જશે, રાઈટ. અને આપણે અઝ્યુમ્ડ મીન સિલેક્ટ કરી લીધો 20 ને, તો અહીંયા અને અહીંયા 0 આવી જશે. સીધી વસ્તુ છે. હવે આ 0 આવી જવાનો ફાયદો શું છે? માની લ્યો કે આપણે આને અઝ્યુમ્ડ મીન સિલેક્ટ કર્યો હોય તો અહીંયા 20 એમને રહે, તો અહીંયા 20 * f થાય. સમજાય છે? તો અહીંયા f ઠેઠ સુધી રખડતો રહીએ. આ તો f અહીંયા એલિમિનેટ થઈ જશે. એક જ જગ્યાએ f આપણને નડશે આ ટેબલમાં. આ ક્યાંય આ બંને ટેબલમાં f ની વેલ્યુ આવશે જ નહીં. શું કામ? f ની સામે તો બધું 0 0 થઈ ગયું.
સમજાય છે? 20 લેવાનો ફાયદો. બીજું કંઈ લેશો તો f અહીંયા બી આવશે, અહીંયા બી આવશે. By taking this as assumed mean, you are eliminating the f from the next two tables. Right? તો આ એક સેજ વસ્તુ ધ્યાન રાખવાની છે. આની સામેનો નંબર હોય એને જ assumed mean લેવાનો છે. આની ઉપર બધું નેગેટિવ આવશે, નીચે બધું પોઝિટિવ આવશે. સિમ્પલી પહેલા હું 18 માંથી 20 માઇનસ કરું તો મારી પાસે આવશે -2. અને એ -2 ને હું 2 થી જ ડિવાઈડ કરીશ. ભાઈ ક્લાસ લેન્થ 2 ની છે, બધાની વચ્ચે બબ્બે નો ગેપ છે. અહીંયા 12, 14, 16 ની વચ્ચે બબ્બે નો ગેપ છે. રાઈટ? તો again I am repeating the step. 18 minus 20 એટલે આવી ગયો -2 અને -2 upon 2 એટલે -1. એ જ પ્રમાણે અહીંયા -2, -3, -4 આવશે. We get like this. તો નીચે 1 અને 2 આવશે. હવે સિમ્પલી મલ્ટીપ્લાય કરો. કોને મલ્ટીપ્લાય કરશો? fi અને ui ને. તો 7 into -4 -28, 6 into -3 -18 and so on. રાઈટ? સો ઉપર બધી નેગેટિવ, નીચે બધી પોઝિટિવ. હવે 8 plus 5 13, 13 અને -13 કેન્સલ થઈ ગયા. હવે 28, 18 અને 18 ને એડ કરો તો we get -64. Now simply use the step deviation formula and input all the values. બધી વેલ્યુ મૂકવાની જુઓ. બટ અહીંયા ફેર શું આવશે? દર વખતે મીન આપણે ફાઇન્ડ કરતા હતા. આ વખતે મીન મને ઓલરેડી આપેલો છે. સો આઈ એમ રાઇટિંગ 12h ની જગ્યાએ 18, a ની જગ્યાએ 20, h ની જગ્યાએ 2 આવી જશે. આપણે બધાને 2 થી ડિવાઈડ કર્યો છે. સિગ્મા fi ui ની જગ્યાએ -64 અને સિગ્મા fi ની જગ્યાએ 44 પ્લસ f. હવે આમાં જરાય મૂંઝાવાનું નહીં કે સર આ 44 પ્લસ f નું શું થશે, કેવી રીતના સોલ્વ થશે, કોઈ પ્રોબ્લેમ આવશે તો નહીં. ડોન્ટ વરી એટ ઓલ. જસ્ટ સિમ્પલી ડુ ધીસ. 20 ને સૌથી પહેલા તો ઉપાડીને લેફ્ટ સાઈડ લઈ જાઓ. જો ખૂબ જ ધ્યાન રાખજો, જરા બી ઉતાવળ નહીં. સૌથી પહેલા 20 ને ઉપાડીને લેફ્ટ સાઈડ લઈ જાઓ તો 18 minus 20 will give me -2. રાઈટ? હવે આ 2 અહીંયા મલ્ટિપ્લિકેશનમાં છે, એને સામે ડિવિઝનમાં લઈ જાઓ તો -2 upon 2 એટલે -1. બીજું બધું એમનેમ છે. this minus and this minus will cancel. બરાબર ને? તો 1 is equal to 64 upon 44 plus f. આ ડિનોમિનેટર ને સામે જવા દો તો 1 થી મલ્ટીપ્લાય થઈને એમનેમ રહેશે. f જોઈએ છે તો 44 ને પેલી બાજુ જવા દો, 64 minus 44 થઈ જશે. બરાબર ને? તો આપણને મળી જશે f is equal to 20. અહીંયા 4 ખોટું લખાઈ ગયું છે. બરાબર ને? એને પ્લીઝ કન્સિડર ન કરતા. રાઈટ? આ 4 ભૂલથી લખેલો છે. પ્લીઝ ડોન્ટ કન્સિડર ધેટ. રાઈટ? સો f is equal to 20. બહુ સિમ્પલ અને ઈઝી સમ છે. એક જ વસ્તુનું ધ્યાન રાખવાનું છે. જે તમારી મિસિંગ ફ્રીક્વન્સી હોય એની સામેના નંબરને અઝ્યુમ્ડ મીન સિલેક્ટ કરવાનો છે. ધેટ્સ ઇટ. રાઈટ? Please pause the video and write this down in your CW. All right, I hope you have written this. Let us move to sum number 4. Again, 30 women were examined in a hospital by a doctor and number of heartbeats per minute were recorded. બરાબર ને? એટલે હાર્ટ બીટ્સ રેકોર્ડ કરી શકો ને વિમેન બાય 65 થી 68 હાર્ટબીટ હોય એવી 2 જણી છે. 68 to 71 હાર્ટબીટ હોય એવા 4 જણા છે એન્ડ સો ઓન. રાઈટ? સો ધેન ક્લાસીસ આર કન્ટિન્યુઅસ. બધાની વચ્ચેનો ગેપ બી કોમન છે 3 નો. હોરિઝોન્ટલ ને પહેલા તો વર્ટિકલમાં કન્વર્ટ કરીએ. રાઈટ? ઠીક છે? 30 જણા છે. there are 30 women, so sigma fi is 30. Now again નંબર અહીંયા આડા આવડા છે તો સૌથી પહેલા તો આપણે આમાંથી ક્લાસ માર્ક ફાઇન્ડ કરીએ. તો 65 અને 68 બંનેને પ્લસ કરશું, ડિવાઈડ બાય 2 કરશું, we get 66.5. બરાબર છે? બધાને પ્લસ કરી ડિવાઈડ બાય 2 કરીએ, આવું આપણને મળી જશે. હવે આ પોઈન્ટ વાળો નંબર આવ્યો. પોઈન્ટ વાળા નંબરને ડિરેક્ટલી મલ્ટીપ્લાય કરશું તો પાછો પોઈન્ટ વાળો નંબર આવશે. રાઈટ? સો બેટર ઇઝ કે આપણે અહીંયા અઝ્યુમ્ડ મીન મેથડ થી જઈએ રેધર ધેન ડિરેક્ટ મેથડ. Right? So we will use the step deviation method. Step deviation તો assume mean same જ છે. h ડિવાઈડ ન કરો તો પેલું થઈ જશે. રાઈટ? તો 75.5 ને આપણે આપણો a સિલેક્ટ કરીએ. રાઈટ? 3 નંબર એની ઉપર છે, 3 નંબર એની નીચે છે, તો આપણે આને આપણો assume mean સિલેક્ટ કરીએ તો એની સામેના બંને 0 બની જશે. સિમ્પલ છે. એક એક્ઝામ્પલ લઈ લઈએ. આપણે માની લ્યો કે 72.5 માંથી 75.5 માઇનસ થઈ જશે તો આપણી પાસે આવી જશે -3. રાઈટ? આમાંથી 75.5 માઇનસ કરશું તો we will get -3 અને એ -3 ને આપણે 3 થી ડિવાઈડ કરશું. વાય? બધાની વચ્ચે 3 નો ગેપ છે. સો -3 upon 3 will give me -1. તો અહીંયા -1, -2, -3 આવશે. નીચે આવી જશે 1, 2, 3. અહીંયા 2 લખવાનું છે, એ થોડું એક ધ્યાન રાખજો. રીઝન બીઇંગ કે 81. સોરી, ઇટ ઇઝ માય મિસ્ટેક. જોઈ લો એક મિનિટ. 81.5 માંથી 75.5 માઇનસ કરશું તો 6 આવશે ને 6 ડિવાઈડ બાય 3 કરશું એટલે 2 જ આવશે. યસ. તો અહીંયા આપણે 3 નથી લખવાનું, 2 લખવાનું છે. એ થોડું ધ્યાન રાખજો. રાઈટ? સોરી,
પેન મોડ. ઓકે, હવે બધાને મલ્ટીપ્લાય કરવાના છે fi એન્ડ ui. તો અગેન આની સામે તો 0 જ આવી જશે. 2 into -3 -6, 4 into -2 -8. મેથડની તમારે જો પોઈન્ટ નીકળી ગયા બધા, મસ્ત થઈ ગયું આપણે કામ, બરાબર. 4 2s are 8. અગેન આ બધાનો ટોટલ કરીએ તો we get 4. બટ અહીંયા ટોટલ કરવું બહુ ઈઝી છે. જો 8 અને 6, -8 અને -8 સામસામે ઉડી જશે. 7 માંથી 3 માઇનસ કરશું તો 4 આવી જશે. જસ્ટ ટેક ધ ફોર્મ્યુલા, બરાબર ને. બધાની વેલ્યુઝ ઇનપુટ કરો. a ની જગ્યાએ 75.5, h ની જગ્યાએ 3, fi ui ની જગ્યાએ 4 ને fi ની જગ્યાએ 30. 3 અહીંયા 10,000 કેન્સલ થશે, બરાબર ને. અને 4/10 એટલે 0.4. તો 75.5 માં 0.4 પ્લસ થઈ જશે તો we get 75.9. very much simple, right? I hope you don't have any doubts over here. Let us move to sum number 5. In a retail market, fruit vendors were selling mangoes kept in packing boxes. These boxes contain varying number of mangoes. The following is the distribution. બરાબર ને. એટલે એક બોક્સની અંદર 50 થી લઈને 52 મેંગોઝ હોય એવા 15 બોક્સ છે. 53 થી 55 મેંગોઝ હોય એવા આટલા બોક્સ છે, and so on. Right, now I can see that the classes are not continuous over here. 52 પછી અહીંયા 52 થી ચાલુ નથી થતું, 53 થી ચાલુ થાય છે. અહીંયા 55 પછી 55 થી ચાલુ નથી થતું, 56 થી ચાલુ થાય છે. સો ફર્સ્ટ થિંગ ઇઝ આપણે આને કન્ટિન્યુઅસ ક્લાસીસમાં કન્વર્ટ કરીએ. 9th માં આપણે ભણ્યા હતા. આમાં 0.5 માઇનસ કરવાનો, આમાં 0.5 પ્લસ કરવાનો. તો 50 માંથી 0.5 માઇનસ કરીએ તો 49.5 આવી જશે. અહીંયા 52.5 આવી જશે. અહીંયા બી માઇનસ કરવાથી 52.5 આવી જશે. અહીંયા 55.5 આવી જશે. તો અહીંયા 52.5 કન્ટિન્યુઅસ બની ગયું. સમથિંગ લાઈક ધીસ, રાઈટ. કદાચ તમે ન કન્વર્ટ કરો તો બી ચાલશે. ઇટ ઇઝ ફાઇન. તમે એમને એમ રાખશો અને મિડ પોઈન્ટ ગોતશો તો મિડ પોઈન્ટ તો સરખો જ આવવાના છે. બટ પ્રોપર મેથડ ઇઝ ધીસ. આન્સર લઈ આવો ને નોલેજ હોવું બે અલગ વસ્તુ છે. ધીસ ઇઝ પ્રોપર મેથડ. સામે બધાની ફ્રીક્વન્સી લખી, ટોટલ કર્યો, આપણી પાસે આવી ગયું 400. હવે આનો આપણે ક્લાસ માર્ક ફાઇન્ડ કરીએ તો આ બંનેને પ્લસ કરી ડિવાઈડ બાય 2 એવી રીતના બધામાં થશે તો આ આપણને મળી જશે મિડ પોઈન્ટ, બરાબર ને. ગમે તે એકને આપણે અઝ્યુમ્ડ મીન તરીકે સિલેક્ટ કરી લઈએ. ફોર એક્ઝામ્પલ 57 ને આપણે અઝ્યુમ્ડ મીન સિલેક્ટ કરીએ તો આની સામે તો અહીંયા 0 આવી જશે. હવે નંબર ત્યાં બહુ એવડા બધા મોટા છે નહીં, બરાબર ને, એટલે ચિંતાની કંઈ જરૂર નથી. તો આપણે જસ્ટ 51 માંથી 54 માંથી 57, 51 માંથી 57 એમ માઇનસ કરીએ તો ઉપર નેગેટિવ આવી જશે, નીચે પોઝિટિવ આવી જશે. તમારે જો હજી સિમ્પલ કરવું હોય તો તમે શું કરી શકો છો, અહીંયા બધાની વચ્ચે 3 નો ગેપ છે. તમે આને હજી 3 થી ડિવાઈડ કરી શકો છો. તો અહીંયા -1 -2 આવી જાય, અહીંયા 1 અને 2 આવી જાય. તમે જો આને હજી ફર્ધર 3 થી ડિવાઈડ કરીને સ્ટેપ ડિવિઝનમાં જવા માંગતા હોય તો, બરાબર ને. બટ એટલું બધું કંઈ જાજો ફેર પડશે નહીં. એટલે આપણે અહીંયા અઝ્યુમ્ડ મીન મેથડ થી આગળ વધીએ. તમે સ્ટેપ ડિવિઝન થી હોમવર્કમાં ટ્રાય કરજો. અગેન 0 ની સામે 0 આવી જશે. બાકીના બધાને મલ્ટીપ્લાય કરો તો 15 into -6 -90 આવશે. સોરી, there is a mistake over here again. અહીંયા આવી જશે આપણી પાસે -90, અહીંયા -330, અહીંયા બધા પ્લસ, બરાબર ને. નેગેટિવ નંબર્સ પ્લસ કરો, પોઝિટિવ નંબર્સ પ્લસ કરો. પોઝિટિવ મોટા છે તો આન્સર પોઝિટિવ આવશે. મોટામાંથી નાનો નંબર માઇનસ કરો, we get 75. Again we will apply the formula over here. બટ આ વખતે ફોર્મ્યુલામાં a માઇનસ થઈ રહ્યો તો a પ્લસ થશે. h નો ત્યાં રોલ જ નથી. શું કામ? આપણે કોઈ ડિવિઝન નથી થયું. એટલે ફોર્મ્યુલા પ્લીઝ ભૂખતા નહીં. ઇનપુટ ધ વેલ્યુઝ. a ની જગ્યાએ 57 આવી જશે, fidi ની જગ્યાએ 75, નીચે 400. આને ડિવાઈડ કરશો તો 0.1875 આવી જશે. ડિવાઈડ કરવાની મેથડ છે 75 ડિવાઈડ બાય 4 કરો તો 18.75 આવશે. 18.75 ને 100 થી ડિવાઈડ કરો 0.1875 આવશે. Add them, we will get 57.19 approximately. 57.1875 આવે, જેને તમે 57.19 લખી શકો છો. Right? I hope you don't have any doubts in this. Let us move to sum number 6. The table below shows daily expenditure of 25 households in a locality. Right? એટલે રોજના 100 થી 150 રૂપિયા ખર્ચાતા હોય એવા 4 મકાન છે. રોજના 150 થી 200 રૂપિયા ખર્ચાઈ જતા હોય એવા 5 મકાન છે, and so on. કન્ટિન્યુઅસ ક્લાસીસ છે, બધાની વચ્ચે ગેપ બી સરખો છે, નંબર બી નાના નાના છે, કોઈ જાજી ચિંતા નથી. હોરિઝોન્ટલ માંથી વર્ટિકલ. મિડ પોઈન્ટ ફાઇન્ડ કરશું તો આનો 125 આવશે, આનો 175 આવશે, and so on. રાઈટ. અગેન નોર્મલ અઝ્યુમ મીન મેથડ કરશું બીકોઝ ફ્રીક્વન્સી ખૂબ જ નાની છે. 25 ને આપણે અઝ્યુમ્ડ મીન સિલેક્ટ કરી લઈએ તો એની સામે 0 અને 0 આવી જશે. ધીસ ઇઝ અઝ્યુમ્ડ મીન, બરાબર. એટલે આને હાઇલાઇટ કરજો કે આ અઝ્યુમ્ડ મીન છે 225. રાઈટ, હું જ હાઇલાઇટ કરી આપું એટલે કોઈ પ્રોબ્લેમ નથી. ધીસ ઇઝ ઇક્વલ ટુ a. યસ, ફાઇન. હવે 175 માંથી 225 માઇનસ કરશું તો અહીંયા -50 આવશે, અહીંયા -100 આવશે, નીચે 50 અને 100 આવી જશે.
રાઈટ. આઈ હોપ ધીસ ઇઝ ક્લિયર. હજી જો તમારે આમાં આગળ વધવું હોય તો તમે શું કરી શકો છો, આ બધાને હજી 50 થી ડિવાઈડ કરી શકો છો, બીકોઝ ક્લાસ લેન્થ ઇઝ 50. એટલે આ બધાને હજી 50 થી ડિવાઈડ કરશું તો અહીંયા -1 -2 આવી જશે, અહીંયા 1 અને 2 આવી જશે. બટ અગેન તમે હોમવર્કમાં ટ્રાય કરશો તો વધારે ખ્યાલ આવશે. નાઉ સિમ્પલી મલ્ટીપ્લાય fi and di. તો 4 into -100 will give us -400, અહીંયા -250. એવી રીતના નીચે પોઝિટિવ નંબર્સ આવશે. 200 plus 100 is 300 અને અહીંયા છે -650. -650 અને 300 નો ડિફરન્સ કાઢીએ તો -350 આવી જશે. અગેન યુઝ ધ ફોર્મ્યુલા, સેમ ઇનપુટ ધ વેલ્યુઝ, બરાબર ને. આ બંનેને ડિવાઈડ કરો તો -14 પ્લસ માઇનસ થઈ ગયું 225 માંથી 14 માઇનસ કરો તો 211. વેરી વેરી સિમ્પલ सम्स. હવે આ અઝ્યુમ મીન થી કર્યો તો ડાયરેક્ટ મેથડ અને સ્ટેપ ડિવિએશન મેથડ થી ટ્રાય કરવાનું છે. ડાયરેક્ટ મેથડમાં થોડાક લાંબા થઈ જશો, બટ મેન મેથ્સ પ્રેક્ટિસ પરફેક્ટ. એવું ન હોય પ્રેક્ટિસ મેથ્સ મેન પરફેક્ટ. તમે શું છે આમ ગમે સાંભળી લ્યો છો, એવું ન ચાલે. ઉતારો મારવાનો, ગમે તે સાંભળી લેવાનું, એવું ન. ઇન્ટરેક્ટિવ રહેવાનું, થોડુંક ડાઉટ બાઉટ પૂછવાના ફોન કરીને. સુતા છો આરામથી ઘરે, થોડાક જાગો તો સારી વસ્તુ છે. લેટ અસ મૂવ ટુ સમ નંબર 7. આ તમારી 9th ની ટેક્સ્ટબુક માંથી ઉપાડેલો ટેબલ છે. તમને યાદ આવતું હોય તો હજી 6-7 મહિના પહેલા જ આપણે કર્યું હતું, ફેબ્રુઆરી મહિનામાં, બરાબર ને. કોન્સન્ટ્રેશન ઓફ SO2 ઇન એર. આ ક્લાસીસ છે, આ ફ્રીક્વન્સી છે. સૌથી પહેલા તો એ બંનેને આપણે લખી નાખ્યા અહીંયા, બરાબર ને. આને ટોટલ કરીએ તો 30 આવી જાય છે. અહીંયા લખ્યું છે 30 લોકાલિટીઝ નો SO2 નો ppm છે. આ બધાનો મિડ પોઈન્ટ ફાઇન્ડ કરીએ તો આનો 0.02 આવશે, આનો 0.06 આવશે એન્ડ સો ઓન. હવે આટલા નાના નંબર છે, આમાં શું અઝ્યુમ મીન સિલેક્ટ કરવું? તો સિમ્પલ આપણે fi અને hi ને મલ્ટીપ્લાય કરીએ તો ભાઈ 4 into 0.02 એટલે 0.08, 9 6 54 એટલે 0.54 એન્ડ સો ઓન. બધાને એડ કરો તો આવી ગયું 2.96. સિમ્પલ સિગ્મા fi hi upon સિગ્મા fi. વેલ્યુઝ મૂકો 2.96 divided by 30 and you have the answer 0.099 parts per million. ખૂબ જ ઈઝી ક્વેશ્ચન છે, કાંઈ જાજુ છે નહીં, બરાબર ને. આમાં બી અઝ્યુમ મીન મેથડ કરવી હોય તો યુ કેન ડુ, રાઈટ. એમાં કોઈ પ્રોબ્લેમ નથી. બટ અઝ્યુમ મીન મેથડ કરશો અગેન પોઈન્ટમાં નેગેટિવ અને પોઝિટિવ આન્સર્સ આવશે, એના માટે થોડીક પ્રોબ્લેમ્સ થશે. એટલે બેટર ઇઝ અવોઇડ એની અધર મેથડ. ડિરેક્ટ મેથડ જ અહીંયા સૌથી સારી પડશે, રાઈટ. લેટ અસ મૂવ ટુ સમ નંબર 8. A class teacher has following absentee record of 40 students. 40 જણા છે એટલે ટોટલ નંબર ઓફ ઓબ્ઝર્વેશન્સ આપણી પાસે ઓલરેડી છે. ફાઇન્ડ ધ મીન નંબર ઓફ ડેઝ અ સ્ટુડન્ટ વોઝ એબ્સન્ટ. એટલે 0 થી લઈને 6 દિવસ એબ્સેન્ટ હોય એવા 11 જણા છે. 6 થી 10 દિવસ એબ્સેન્ટ હોય એવા 10 જણા છે. 38 થી 40 દિવસ એબ્સેન્ટ હોય એવા 1 જણા છે. એટલે આવો ડેટા આપણને આપ્યો છે. ડેટા ઇઝ કન્ટિન્યુઅસ. પણ તમે જો અહીંયા 6 નો ગેપ છે, અહીંયા 6 અને 10 ની વચ્ચે 4 નો ગેપ છે, 4 નો ગેપ છે, 6 નો ગેપ છે, 8 નો ગેપ છે, 10 નો ગેપ છે અને 2 નો ગેપ છે. ધ ક્લાસીસ આર નોટ ઓફ યુનિફોર્મ વિડ્થ. બધાની વિડ્થ ઇક્વલ નથી, એટલે થોડુંક ધ્યાન રાખવાનું. અહીંયા પછી તમે ઓલું કરો ને -1 -2 -3, નીચે 1 2 ને 3, એવું અહીંયા નહીં આવે. એવી સિમેટ્રી છે ને એ ક્લાસ વિડ્થ સરખી હોય ત્યારે જ આવે, રાઈટ. તો સૌથી પહેલા તો હોરિઝોન્ટલ માંથી વર્ટિકલ, બરાબર ને. હવે આપણે ફાઇન્ડ કરી લઈએ મિડ પોઈન્ટ, બરાબર. એટલે 0 અને 6 નો મિડ પોઈન્ટ આવી જશે, 3 6 અને 10 નો આવી જશે 8 એન્ડ સો ઓન. અહીંયા બધાની લેન્થ અલગ અલગ છે, તો આપણે અઝ્યુમ મીન મેથડમાં નથી જતા. નંબર બી નાના નાના છે, કોઈ એવડો બહુ મોટો નંબર નથી. સો વી વિલ અપ્લાય ડિરેક્ટ મેથડ. fi અને hi ને મલ્ટીપ્લાય કરી આપી. 11 3 33, 10 8 80 એન્ડ સો ઓન. બધાને પ્લસ કરો તો આવી ગયું 499. સિમ્પલી અપ્લાય સિગ્મા fi hi upon સિગ્મા fi. 499 upon 40 will give us 12.48 days. Fine. I hope you don't have any doubts in this. Let us move to sum number 9. આ લખીને આપજો પ્લીઝ બુક ની અંદર, right? Sorry for the disturbance that you are getting. Fine. Let us move to question number 9. The following table gives the literacy rate in percentage of 35 cities. Find the mean literacy rate. આ આપણને લિટરેસી રેટ આપ્યો છે 35 સિટીનો, એટલે આ બધાના ટોટલ કરશો 35 આવશે. આ બધાનો લિટરેસી રેટ છે, બધાની વચ્ચે 10-10 નો ગેપ છે. સારું કહેવાય, બરાબર છે. એટલે હોરિઝોન્ટલ નું વર્ટિકલ, ફાઇન. અને ભેગો ક્લાસ માર્ક બી ફાઇન્ડ કરી લીધો છે. 45 અને 55 નો 50, આનો 60, આનો 70, આનો 80, આનો 90 એટસેટ્રા. 70 થોડુંક આ બધું જોઈને તમે સમજી ગયા છો, તો આને આપણે અઝ્યુમ મીન સિલેક્ટ કરવાના છીએ. લેટ અસ સિલેક્ટ 70 એઝ a, રાઈટ. હવે આપણે સ્ટેપ ડિવિએશન મેથડ કરશું. ભાઈ ક્લાસ વિડ્થ બધી બાજુ સરખી છે તો કરાય. તો 70 ની સામે આપણી પાસે અહીંયા 0 0 વાળું આવી જશે, રાઈટ. અને સિમ્પલી આની આપણે ટ્રાય કરીએ તો 60 - 70 એટલે -10.
-10 upon 10 બધાની ક્લાસ વિડ્થ 10 છે તો આવી ગયું -1. તો અહીંયા -1, અહીંયા -2, નીચે 1 અને 2. હવે fi અને ui ને મલ્ટીપ્લાય કરો તો 0 વાળાની સામે 0 આવી જશે, ઉપર બંને નેગેટિવ, નીચે બંને પોઝિટિવ. 6 ની સામે -6 કેન્સલ. 8 - 10 will give me -2. અપ્લાય ધ ફોર્મ્યુલા sigma fi ui upon sigma fi, બટ બધામાંથી a માઇનસ થઈ રહ્યો છે તો a પ્લસ કરવું પડશે, બધામાં h ડિવાઈડ થઈ રહ્યો છે તો મલ્ટીપ્લાય કરવો પડશે. પુટ ધ વેલ્યુઝ, પ્લસ માઇનસ માઇનસ થઈ જશે, બરાબર ને. 70 - 0.57, આને સોલ્વ કરતા આપણી પાસે 0.57 વધશે. સિમ્પલ છે. 5 2s are 5 7s are, ઉપર વધ્યું -4, નીચે વધ્યું 7, એને ડિવાઈડ કરશું તો આવું આવશે આપણી પાસે. And we have the answer 69.43%. So as you can see, there is nothing much over here, but again, પ્લીઝ રિક્વેસ્ટ કરીને કહું છું, નહીં કરો ને તો ક્યાંક ને ક્યાંક ભવિષ્યમાં પસ્તાવો થશે. જે મેથડ આપણે કરી હોય એના સિવાયની બે મેથડ રફ બુકમાં ટ્રાય કરવાની છે. We end up over here. Till then, take very good care of yourselves. Goodbye.